Hey, hi. This is Sandeep, and you are watching Gujl only on WebSankul official, and this is our episode number 69. You are watching Zero to Hero series part number 19. And in today's session, we are going to talk about non-finite and its uses. Especially in today's topic, we are going to discuss about bare infinitives and uses of it. આજના એપિસોડમાં આપણે કંઈ ખાસ જોવાના છે. પહેલા એક નાનકડી જાહેરાત કરી દઉં છું. વેબસંકુલ પોતાના પુસ્તકો માટે હંમેશાથી વખણાતો આવ્યું છે. જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તેમના માટે એક અવસર છે. ઓફલાઈન બુક ફેર આપણે લઈ આવ્યા છીએ 6 થી માંડીને 13 જૂન સુધી. 6મી જૂનથી માંડીને 13મી જૂન સુધી તમને વેબસંકુલના તમામે તમામ ઓફલાઈન સેન્ટર્સ ઉપર આ બુક ફેરનો લાભ મળવાપાત્ર રહેશે. આની સાથે તમને અસ્યોર્ડ ગિફ્ટ પણ મળવાપાત્ર રહેશે. પુસ્તકો પર મળી રહ્યું છે 50% ફ્લેટ ડિસ્કાઉન્ટ, અને યસ, તે ડિસ્કાઉન્ટનો લાભ તમે આમાંથી એટલે કે દર્શાવેલ સ્ક્રીન પર દર્શાવેલ કોઈ પણ બ્રાન્ચમાંથી મેળવી શકશો, પ્રાપ્ત કરી શકશો. સી આપણે હવે ટોપિકની ચર્ચા કરીએ. નોન ફાઇનાઇટ અંતર્ગત આપણે બેર ઇન્ફિનિટિવ ભણવાના છે. પાછલા કેટલા સેશન અમારે જોવાના છે જેથી આ ટોપિકમાં અમને ખબર પડી જાય. તમારે પાછલા 6 ટોપિકને ખાસ કરીને નિહાળવાના છે જેથી આ ટોપિક જે છે તેની કન્ટિન્યુટી તમને ખ્યાલ આવી જશે કે આની કન્ટિન્યુટી ક્યાં સુધી છે. આખો ટોપિક જે છે તે પાછલા 6 ટોપિકથી ચાલતો આવ્યો છે. નોન ફાઇનાઇટ અંતર્ગત આપણે નોન ફાઇનાઇટ્સને ભણી રહ્યા છે, જે અંતર્ગત મેં તમને ઇન્ફિનિટિવના યુઝિસ, જીરણના યુઝિસ અને પાર્ટિસિપલના યુઝિસ એ આવનારા સેશનમાં સમજાવવાનો છું. ઇન્ફિનિટિવના યુઝિસ આપણે જોઈ ગયા છે. આજે આપણે બેર ઇન્ફિનિટિવના યુઝિસ જોવાના છે. વોટ ઇઝ ધ મીનિંગ ઓફ બેર ઇન્ફિનિટિવ? બેર ઇન્ફિનિટિવ એટલે શું થાય છે? પહેલા તો આ ઇન્ફિનિટિવ કોનો પાર્ટ છે? ઇન્ફિનિટિવ તે નોન ફાઇનાઇટનો પાર્ટ છે, જે અંતર્ગત તમને ટુ સાથે ઇન્ફિનિટિવ અને વિધાઉટ ટુ ઇન્ફિનિટિવ, જેને આપણે બેર ઇન્ફિનિટિવ કહીએ છીએ, તે જોવા મળે છે. આ બધી વાતો મેં લાસ્ટ સેશનમાં તમને બહુ સારી રીતે સ્પષ્ટ કરેલી છે. આજના સેશનની અંદર મેં તમને સમજાવવાનો છું બેર ઇન્ફિનિટિવ ક્યારે વપરાય છે. અર્થાત જ્યારે તમે 2+ ઇન્ફિનિટીનો ઉપયોગ કરો છો ત્યાં 2 ક્યારે નથી વપરાતું, એવા મજાના 5 નિયમો આજના આ સેશનમાં હું તમને સમજાવવાનો છું. વધારે સમય ન લેતા આપણે સીધા આજના ટોપિકની શરૂઆત કરી દઈએ છે. આ ટોપિક તમને કાર લાગશે? ઇંગ્લિશ તમે જાણવા માંગો છો, શીખવા માંગો છો, કોઈને ભણાવવા માંગો છો, શીખવવા માંગો છો, ત્યારે સાથે સાથે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો, તમે આસ્પિરન્ટ છો, તો તમને ચોક્કસથી આ મદદરૂપ નીવડશે. 10મા ધોરણમાં અભ્યાસ કરો છો, 12મા ધોરણમાં અભ્યાસ કરો છો, કોલેજમાં અભ્યાસ કરી રહ્યા છો, તો પણ આ ટોપિક તમને મદદરૂપ નીવડશે. સ્ટાર્ટ. પહેલો રૂલ જોઈએ. મોડલ ઓક્ઝિલરીઝ પછી ઇન્ફિનિટિવનો પ્રયોગ, ઇન્ફિનિટિવ 2 જે છે તેનો પ્રયોગ થતો નથી, એટલે કે 2 વગર ઇન્ફિનિટિવનો આપણે ઉપયોગ કરીએ છીએ. આ 2 વગરનું ઇન્ફિનિટિવ એને જ આપણે શું કહેતા હોઈએ છીએ? એને જ આપણે બેર ઇન્ફિનિટિવ કહેતા હોઈએ છીએ. આમાં એક અપવાદ છે. ઓટ ટુ અને યુઝ ટુ સાથે હંમેશા 2 નો ઉપયોગ થાય છે, એટલે કે યુઝ ટુ અને ઓટ ટુ એના સાથે આપણે 2 નો ઉપયોગ કરીએ છીએ. ત્યારે પણ બેર ઇન્ફિનિટિવ તો યુઝ થાય છે, પરંતુ યુઝડ સાથે 2 નો, ઓટ સાથે 2 નો ઉપયોગ કરતા હોવાથી આપણને એવું લાગતું હોય છે કે ત્યાં બેર ઇન્ફિનિટિવનો યુઝ થયો છે. હી વિલ કમ, તમે જોઈ શકશો, મોડલ ઓક્ઝિલરી પછી હંમેશા બેર ઇન્ફિનિટિવનો ઉપયોગ થશે, એટલે કે આપણે હંમેશા 2 વગરનું રૂપ મૂકતા હોઈએ છીએ. હી વિલ કમ હોમ ટુમોરો, તે આવતીકાલે ઘરે આવશે. પ્લીઝ ડુ વિઝિટ. હવે અહીંયા તમે જોશો તો આ ડુ જે છે તે એમ્ફસાઇઝર તરીકે યુઝ થયો છે. ડુ જે છે અહીંયા મોડલ વર્બનું કામ કરે છે, ઓક્ઝિલરીનું કામ કરે છે. આ એમ્ફસાઇઝર તરીકે વપરાય છે. એમ્ફસાઇઝર એટલે ભારદર્શક જેને કહીએ છીએ. અમારા દુકાને આવજો જ, તરત જ મુલાકાત લો, આવવાનું જ છે, જ લગાડીએ છીએ ને તે. ડુ વિઝિટ આર શોપ, ડુ વિઝિટ આર હોમ, અમારા ઘરની અવશ્ય મુલાકાત લેજો. ભાર દર્શાવીએ છીએ. પ્લીઝ ડુ વિઝિટ આર શોપ. તો ડુ પછી ડુ અહીંયા મોડલ છે, વર્બ નથી, કેમ કે વિઝિટ જે છે તમારો મુખ્ય ક્રિયાપદ છે. સો ડુ પછી અહીંયા આપણે ટુ વિઝિટનો ઉપયોગ કરીશું નહીં, બેર ઇન્ફિનિટિવનો ઉપયોગ કરીશું. લેટ્સ સી, ફટાફટ જોઈએ આપણે. મે યુ લીવ લોંગ, તો અહીંયા પણ જોઈ શકો છો લીવ સાથે 2 નો ઉપયોગ નથી થયો. વન મસ્ટ મોડલ ઓક્ઝિલરી છે. ઓબે જે છે એના સાથે 2 નો ઉપયોગ નહીં થાય. વન મસ્ટ ઓબે ટ્રાફિક રૂલ્સ. દરેકે ટ્રાફિકના જે નિયમો છે એનું પાલન કરવું જ જોઈએ. યુ નીડ નોટ, તો સર અહીંયા નીડ નોટ જે છે એ પણ પોતે ઓક્ઝિલરી છે, જેને માર્જિનલ ઓક્ઝિલરી કહીએ છીએ. આના સાથે પણ 2 એટલે કે વિધાઉટ 2 ઇન્ફિનિટિવ યુઝ થાય છે. બેર ઇન્ફિનિટિવનો ઉપયોગ કરતા હોઈએ છીએ. આને આપણે બેર ઇન્ફિનિટિવ કહેતા હોઈએ છીએ. ઘણા લોકો આને V1 તરીકે દર્શાવતા હોય છે, ભાઈ આ ક્રિયાપદનું મૂળ રૂપ છે તેમ. વર્બ ઓફ પરસેપ્શન્સ. વર્બ ઓફ પરસેપ્શન. પરસેપ્શન એટલે શું? તો કે સર સી, હિયર, ફીલ, વોચ, ઓબ્ઝર્વ વગેરે જેવા મોટા ભાગના જે શબ્દ છે, આઈ મીન આવા પ્રકારના સી, હિયર, જો, સાંભળો, ફીલ, વોચ
ઓબ્ઝર્વ અવલોકન કરો જેવા શબ્દ પછી જીરણનો ઉપયોગ જોવા મળે છે અથવા તો તમે બેર ઇન્ફિનિટિવનો ઉપયોગ કરી શકો છો. અહીંયા ટુ પ્લસ ઇન્ફિનિટિવનો ઉપયોગ જોવા મળતો નથી. આના સાથે ટુ પ્લસ ઇન્ફિનિટિવ નથી વપરાતું. એટલે સી ફટાફટ જોઈ લઈએ કેવા પ્રકારના શબ્દ હોય છે. આઈ સો હિમ, આઈ સો, યુ કેન સી હિયર. અહીંયા સી નું ભૂતકાળનું રૂપ આપેલું છે અને ભૂતકાળનું રૂપ પણ હોઈ શકે છે. તમે જોઈ શકો છો આઈ સો હિમ રીડિંગ ધ રામાયણ. ટુ રીડ ધ રામાયણ નહીં આવે. અહીંયા તમે ટુ રીડ નથી લખી શકતા. ચલો એના પછીના જે મજાના શબ્દ છે એ તમને સમજાવી દઉં છું. ટુ રીડ આપણે લખવાનું છે. મારાથી રીચ લખાઈ ગયું, માય મિસ્ટેક. આઈ સો હિમ ટુ રીડ, નોટ ટુ રીડ નહીં આવે. આઈ સો હિમ ડાન્સ, મેં એને ડાન્સ કરતા જોયો. એનો મતલબ કે એનો સમગ્ર ડાન્સની એની જે આખો ડાન્સ છે એ જોયો છે મેં. આઈ સો હિમ ડાન્સિંગ એટલે કે નાચતી વખતે જોયો. આ જરન્ડેલ ફોર્મ છે, આ બેર ઇન્ફિનિટિવ ફોર્મ છે. આનો અર્થ અલગ થાય છે, આનો અર્થ અલગ થાય છે. આઈ સો હિમ ડાન્સ એટલે કે મેં એને નૃત્ય કરતા જોયો હતો. આખું નૃત્ય મેં એનું જોઈ લીધું છે. આઈ સો હિમ ડાન્સિંગ એટલે કે મેં એને નૃત્ય કરતી વખતે જોયો હતો. તો આ ચાલુ ક્રિયા છે. આ આખી ડાન્સ એનું નૃત્ય આખો નથી કહેતા તમારું ડાન્સ બહુ સારો હતો યાર, તમારું ડાન્સ નૃત્ય બહુ સારું હતું. એટલે આખી ડાન્સની જે ક્રિયા પતી જાય છે પછી આપણે જ્યારે આપણે ડાન્સ બોલતા હોઈએ છીએ તેની વાત અહીંયા કરેલી છે. વુડ રેધર, વુડ સુનર, રાધર દેન, હેડ બેટર, સુનર દેન સાથે આપણે બેર ઇન્ફિનિટિવનો ઉપયોગ કરીએ છીએ. આ શબ્દ તમારે હંમેશા ગોખવા પડતા હોય છે પરીક્ષાઓની અંદર. શી વુડ રાધર ગો હર સ્કૂલ દેન લોઇટર હિયર એન્ડ ધેર. અહીંયા ફર્યા કરતા એટલે ઘણા લોકો ને અહીંયા ત્યાં માટા મારતા હોય એના કરતાં તેણે સ્કૂલ જવું જોઈએ, તેણીને સ્કૂલે જવું જોઈએ. આઈ વુડ બેર ઇટ રાધર દેન સફર. મેં એને સહન કરી લઈશ. બરાબર, મેં એને સહન કરી લઈશ. સફર કર્યા કરતા. સફર એટલે કે એને સહન કર્યા કરતા મેં એને સહન કરી લેવું સારું. એમ ભાઈ એને સહન કરી લેવું સારું. આ બેર એટલે સહી લેવું જેને કહેવાય છે. સફર કરવું એટલે ભાઈ પીડાવું, સતત ને સતત પીડાવું એનાથી. શી હેડ બેટર ડિસકોન્ટિન્યુ ધ સેલ્ફ એડવાઇસ મેડિસિન. એણે હેડ બેટર અહીંયા જોઈ શકો છો. હેડ બેટર પછી ડિસકોન્ટિન્યુ, ટુ ડિસકોન્ટિન્યુ નથી વાપર્યું. અહીંયા પણ જોઈ શકશો. અહીંયા વુડ બેર ઇટ રેધર દેન. તો અહીંયા જોઈ શકો છો બેર સાથે પણ આપણે કે સફર સાથે આપણે ટુનો ઉપયોગ નથી કર્યો. ચલો હવે સાહેબ અહીંયા આનો અર્થ શું થાય છે છેલ્લા વાક્યનો. શી હેડ બેટર ડિસકોન્ટિન્યુ ધ સેલ્ફ એડવાઇસ મેડિસિન. તેણે પોતાની જે સેલ્ફ એડવાઇસ કરેલી એટલે કે ઘણી વખત છે ને આપણે પોતે જાતે જ દવા લઈ લેતા હોઈએ છીએ કે ભાઈ કંઈક થાય છે તો ચલો આ ડાયરેક્ટ પેરાસિટામોલ કે આ XYZ દવા લઈ લઈએ. આવું કરવું બંધ કરી દેવું જોઈએ. તેણીએ આવું કરવું બંધ કરી દેવું જોઈએ. ઘણી વખત આના ઘાતકી પરિણામો આવતા હોય છે એટલે આ વાક્ય અહીંયા વપરાયું છે. લેટ્સ ફટાફટ જોઈએ. ક્રિયાપદો જેવા કે મેક, લેટ, બિડ, હેલ્પ, પ્લીઝ બાદ પણ આપણે હંમેશા બેર ઇન્ફિનિટીવનો ઉપયોગ કરીએ છીએ. તો આપણે જાણીએ છીએ લેટ પછી હંમેશા મૂળ રૂપનું આઈ મીન બેર ઇન્ફિનિટીવનો ઉપયોગ કરતા હોઈએ છીએ આપણે. પ્લીઝ લિસન મી કેરફુલી. ઘણા લોકો આવું બોલતા હોય છે, પ્લીઝ લિસન ટુ મી, લિસન ટુ મી. નહીં, લિસન ટુ મી નહીં, પ્લીઝ લિસન મી કેરફુલી. લિસન પછી હંમેશા આપણે સીધા ઓબ્જેક્ટનો ઉપયોગ કરીએ છીએ. આના સાથે આપણે ટુ લિસન, પ્લીઝ ટુ લિસન મી, પ્લીઝ ટુ લિસન મી કે પ્લીઝ લિસન ટુ મી આપણે એ રીતે ઉપયોગ પણ નથી લેતા. લેટ હર ડુ હર વર્ક. તેણીનું કામ કરવા દો. he made the public wait. તો he to made કે he made to વગેરે વગેરે જેવા ઉપયોગ આપણે નથી કરતા. ચલો then અને but નો ઉપયોગ except ના અર્થમાં થયો હોય એટલે કે then અને but હંમેશા ઓબ્જેક્ટના પહેલા તમને જોવા મળે. જો ઓબ્જેક્ટના પહેલા તમને જોવા મળે છે એટલે કે કર્મના પહેલા જોવા મળે છે તો એને પણ આપણે બેર ઇન્ફિનિટિવ તરીકે યુઝ કરીશું. ત્યાં ટુ નો ઉપયોગ નથી થતો. આઈ ડીડ નથિંગ બટ રીડ. મેં બીજું કંઈ ના કર્યું ના સિવાય. આનો અર્થ સાથ શું થાય છે? અહીંયા બટનો અર્થ ના સિવાય થાય છે. અહીંયા બટ જે છે તે પ્રિપોઝિશનનું કામ કરે છે. અહીંયા પ્રિપોઝિશનનું કામ કરી રહ્યો છે. ટુ ફોરગીવ ઇઝ બેટર ધેન ટેક રિવેન્જ. હવે અહીંયા જો ધેન છે ને તો અહીંયા ટુ ટેક રિવેન્જ નહીં આવે. અહીંયા ભલે ટુ ફોરગીવ આવ્યું છે. અહીંયા વાક્યની શરૂઆત કરી છે આપણે ટુ ફોરગીવથી. ટુ ફોરગીવ ઇઝ બેટર ધેન પછી કદી પણ આપણે ઇન્ફિનિટિવ ટુ વાળું ઇન્ફિનિટિવ ફોર્મ યુઝ નથી કરતા. હંમેશા બેર ઇન્ફિનિટિવનો ઉપયોગ કરીએ છીએ. શી ડીડ નથિંગ. તેણીને કંઈ જ ન કર્યું. બટ ટેલ અ લાય. તો તમે જોશો ને અહીંયા ટુ ટેલ અ લાય આપણે યુઝ નથી કર્યું. હંમેશા આપણે ફક્ત બેર ઇન્ફિનિટિવનો ઉપયોગ કરીશું, ટેલ અ લાયનો ઉપયોગ કરીશું. લેટ્સ સી અનધર વન. સો આ સાથે આપણે સરસ મજાના 5 ઉપયોગ ભણાવવાના હતા. 5 ઉપયોગ આપણા ઓલરેડી થઈ ચૂક્યા છે. ફટાફટ જોઈ લઈએ. ધેન અને બટનો ઉપયોગ એક્સેપ્ટના અર્થમાં એટલે કે અહીંયા એક્સેપ્ટના અર્થમાં મતલબ શું છે તો કે આ પ્રિપોઝિશન તરીકે વપરાયા હોય. બટ નોર્મલી છે ને તમને કન્જંક્શન તરીકે પણ વપરાતો જોવા મળે છે. આનો વિડીયો મેં ઓલરેડી પહેલા બનાવી ચૂક્યો છું. તમે ગુજલિશના પાછલા એપિસોડમાં જોઈ શકશો. આઈ ડીડ નથિંગ બટ રીડ. તો અહીંયા યસ બટ સાથે આપણે બટ પછી તમે જે પણ ઉપયોગ કરો છો એ બેર ઇન્ફિનિટિવમાં નહીં આવે. ચાલો ફરીથી ક્વિક રિવિઝન જોઈ લઈએ.
યસ, મોડલ ઓક્ઝિલરીઝ પછી આપણે કદી પણ ઇન્ફિનિટિવનો ઉપયોગ નહીં કરીએ, ટુ પ્લસ ઇન્ફિનિટિવનો ઉપયોગ નહીં કરીએ. બેર ફોર્મનો ઉપયોગ કરીશું. ઓબે છે, લીવ છે, વિઝિટ છે, અહીંયા જોઈ શકો છો, કમ છે, વર્ક હાર્ડ છે. ચલો પછી વર્બ ઓફ પરસેપ્શન જેને કહીએ છીએ, સી, હિયર, ફીલ, વોચ, ઓબ્ઝર્વ જેવા શબ્દ જે છે તે, એટલે કે આ એલા ઇન્દ્રિયોવાળા શબ્દ કહેવાય ને, જે ઇન્દ્રિયો છે આપણી. હા, તો આ ઇન્દ્રિયોવાળા જે શબ્દ છે, તો ઇન્દ્રિયો સાથે જોડાયેલા જે આપણા ક્રિયાપદો છે એ કદી પણ આપણે એને જીરણના, એના પછી આપણે જીરંડિયલ ફોર્મ યુઝ કરીએ છીએ. આઈ સો હિમ રીડિંગ, આઈ સો હિમ ટુ રીડ નહીં, આઈ સો હિમ રીડ નહીં. સોરી, હા, તમે આ યુઝ કરી શકો, આઈ સો હિમ રીડ. આઈ સો હિમ ટુ રીડ યુઝ નહીં કરી શકો. આઈ સો હિમ ટુ ડાન્સ યુઝ નહીં કરી શકો. આઈ સો હિમ ડાન્સ, અને આ બંનેનો અર્થ મેં તમને સમજાવી ચૂક્યો છું. વુડ રાધર, વુડ સુનર, રાધર દેન, હેડ બેટર, સુનર દેન સાથે બેર ઇન્ફિનિટિવનો ઉપયોગ થાય છે. આ પણ જોઈ ગયા છે આપણે. એના પછી મેક, લેટ, બીડ, હેલ્પ, પ્લીઝ જેવા ક્રિયાપદો પાછી પણ આપણે હંમેશા બેર ઇન્ફિનિટિવનો ઉપયોગ કરતા હોઈએ છીએ. દેન અને બટનો ઉપયોગ એક્સેપ્ટ, એટલે કે આનો ઉપયોગ પ્રિપોઝિશન તરીકે કરવામાં આવ્યો હોય, બટનો ઉપયોગ પ્રિપોઝિશન તરીકે જ્યારે કરવામાં આવ્યો હોય ત્યારે પણ આપણે બેર ઇન્ફિનિટિવનો ઉપયોગ કરતા હોઈએ છીએ. અહીંયા તમે જોઈ શકો છો બેર ઇન્ફિનિટિવનો ઉપયોગ થયેલો છે. સો દેટ્સ ઇટ ફ્રોમ માય સાઇડ. આઈ હોપ તમને આખા સેશનમાં મજા આવી ગઈ હશે, તમે નવો કન્સેપ્ટ શીખ્યા હશો, ભણ્યા હશો. મેં તમને જણાવ્યું તે પ્રમાણે આ સેશન જો તમે જોઈ રહ્યા છો તો તમારે પાછલા લગભગ 6 એપિસોડ જોવા પડશે. ત્યારબાદ જ તમને આ ટોપિકમાં ખ્યાલ આવશે કે ઓકે, મેં તમને કઈ વસ્તુ સમજાવી રહ્યો છું. ફાઇનાઇટ વર્બ અને નોન ફાઇનાઇટ વર્બ શું હોય છે, આપણે ફાઇનાઇટ વર્બ, નોન ફાઇનાઇટ વર્બનો ડિફરન્સ સમજ્યા છે. ત્યારબાદ નોન ફાઇનાઇટ વર્બ જે છે તેની અંદર જીરંડ, ઇન્ફિનિટિવ અને પાર્ટિસિપલનો યુઝ થતો હોય છે. જે અંતર્ગત મેં તમને ઇન્ફિનિટિવ્સના તમામ રૂપો, તમામ ઉપયોગો સમજાવી દીધા છે. જીરંડ શું હોય છે એ પણ મેં તમને સમજાવી દીધું છે. પાર્ટિસિપલ શું હોય છે એ પણ મેં તમને સમજાવી દીધું છે. આપણે ઇન્ફિનિટિવના તમામ ઉપયોગો જોઈ ગયા છે. આજના સેશનમાં આપણે બેર ઇન્ફિનિટિવના ઉપયોગો જોઈ ગયા છે. સો આ સાથે આ સેશન અહીંયા પૂરો કરું છું. મને એટલે કે સંદીપને રજા આપશો. તમે બધા સ્વસ્થ હશો, મસ્ત હશો. પોતપોતાનું ધ્યાન રાખજો, પોતપોતાના પરિવારનું ધ્યાન રાખશો, અને યસ, સ્વાસ્થ્ય સાચવજો. ત્યાં સુધી જોતા રહો વેબસંકુલ ઓફિશિયલ. ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી, સબસ્ક્રાઇબ કરી દેજો. વિડીયો લાઇક નથી કર્યો, એટલીસ્ટ એક લાઇક જે છે તે તમે કરી શકો છો. એમાં આપણા નાણાં કોઈ ખર્ચ નથી થતા, મને એવું ખ્યાલ છે ત્યાં સુધી. અને યસ, સેશન કેવો લાગે છે તે તમે અવારનવાર ફીડબેક આપતા હો છો, તે બદલ થેન્ક યુ સો મચ. મને રજા આપશો. જય હિન્દ, જય ભારત.